अभ्यासी यूट्यूब चैनल में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें। આ વિડીયોની અંદર આપણે 3D ઓબ્જેક્ટ વિશે જોવા માંગીએ છીએ કે આપણે કઈ રીતે 3Dની અંદર ઓબ્જેક્ટ ક્રિએટ કરી શકીએ। આપણે પહેલાં ઇલસ્ટ્રેટર ચાલુ કરીએ અને હવે ઇલસ્ટ્રેટરની અંદર આપણે એક બે જે નાની નાની બાબતો છે એ આપણે જોવા માંગીએ છીએ 3D માટે। પહેલાં તો આપણે અહીંયાથી એક રેક્ટેંગલ દોરીએ અને એક આપણે બીજું એલિપ્સ દોરીએ। આપણે આ બે બાબતો દોરી અને આપણે આને અત્યારે कोईपण एक कलर आपी दीए। धारो कि हूँ एक आने आ कलर आपी दऊँ छूँ अने स्ट्रोक अत्यारे ब्लेक ज रवा दीए पण 2 पॉइंट करी दीए। अने ए ज रीते आपणे आ जे वस्तु छे एने पण आपणे एनो स्ट्रोक 2 पॉइंट कर दीए। आपणे एनो कलर धारो कि आ कंईक आपी दईए, फिल कलर छे ए ग्रीन आपी दीए। तो आवी रीतना आपणे कोई पण वस्तु आपी दई शकीए। हवे आ जे ऑब्जेक्ट छे एने मारे 3D में कन्वर्ट करी देवुं होय तो हूँ आने सिलेक्ट करीश, इफेक्ट में जईश, 3D नी अंदर जईश अने अहींया पहेलुं लई शकीए एक्सट्रूड अने बीवेल। एक्सट्रूड अने बीवेलनी अंदर लईशुं आपणे એટલે આપણે એક આ મેનુ જોવા મળશે। હવે એની અંદર આપણે આ રીતનું ઓબ્જેક્ટ કરી દેવું છે એટલા માટે આપણે અહીંયા પ્રિવ્યૂ પર ક્લિક કરીશું તો તરત જ તમને એ રીતનું ઓબ્જેક્ટ થઈ ગયેલું જોવા મળશે। અને હવે જો આપણે ઓબ્જેક્ટને ફેરવવું હોય તો હું અહીંયાથી આ બધી બાબતો પણ ચેન્જ કરી શકું। એ બધી અલગ અલગ બાબતો અહીંયા આપણે કરીશું તો આપણને અલગ અલગ એની પ્રોફાઇલ અહીંયા જોવા મળશે। એટલે આપણે આ રીતની કોઈ પણ વસ્તુ કરી દઈ શકીએ જે પણ આપણને જોઈતી હોય પ્રમાણે। फ्रंट ज अत्यारे रवा दीए अने जो आपणे थोड़ुं घणुं फेरवुं होय तो आपणे आ जे बधा ऑप्शन छे त्यांथी पण फेरवी शकीए अथवा जो आपणे नंबरथी ना फेरवुं होय तो डायरेक्टली आपणे आ जे ऑब्जेक्ट छे एने अहींया आम पकड़ीने पण आ रीते आपणे फेरवी शकीए। तो तमने जोवा मळे छे बाजुमां प्रिव्यूनी अंदर के आखी वस्तु अहींया फरी ज रही छे। तो आपणे जे प्रमाणेनुं आपणे जोईतुं होय ए प्रमाणेनुं गोठवी अने आपणे छोड़ी दईशुं એટલે आखो जे बाबत छे ए ज रीतना थई जशे। અને એ જ રીતના આ બીજા બધા ઓપ્શન પણ તમે ટ્રાયલ એરર કરીને જોઈ શકો કે ઘણી બધી બાબતો આપણે ચેન્જ કરી શકીએ અને ત્યાં પછી આપણે ઓકે કરી દઈશું આ રીતનું આપણું ઓબ્જેક્ટ બની જશે। એટલે આપણે આને સિલેક્ટ કરીને ડિલીટ કરીએ અને આપણે આને લઈએ અને આ જે ઓબ્જેક્ટની ઉપર આપણે જોઈએ તો એની પર પણ આપણે સિલેક્ટ કરી ઇફેક્ટમાં જઈશું, 3D ઇફેક્ટમાં જઈશું અને એક્સટ્રુડ અને બીવેલ કરી દઈશું। એટલે અહીંયા આપણે આ રીતના જોવા મળશે। તરત આપણે પ્રિવ્યૂ પર ક્લિક કરીશું તો તરત જ આપણને એનું પ્રિવ્યૂ બતાવવામાં આવશે અને ત્યાર પછી આપણે એને અહીંયાથી કંઈ પણ અલગ અલગ બીવેલ પણ આપી શકીએ। ધારો કે મારે આ રીતનું બીવેલ જોઈએ છે તો એ રીતનું બીવેલ પણ અહીંયાથી આપણે લઈ શકીએ। તો આ રીતના આપણે કરી અને ઓકે આપણે આપી દઈ શકીએ। તો કોઈ પણ ઓબ્જેક્ટ જે આપણે બનાવેલું હોય કે આ રેડીમેડ ઓબ્જેક્ટ હોય એની અંદર આપણે આ રીતે એક્સટ્રુડ કરી શકીએ। અને આપણે ડિલીટ કરી દઈએ અને એ જ રીતે આપણે ટેક્સ્ટ પર જોઈએ કે હું ટેક્સ્ટ પર પણ આ જ રીતનું બીવેલ આપી શકું છું। તો અહીંથી આપણે ટેક્સ્ટ લઈશું અને અહીંયા હું મારી વેબસાઇટનું નામ લખું છું અભ્યાસી। ત્યાર પછી આપણે એને સિલેક્શન ટૂલથી લઈ અને આ રીતના આમ ખેંચી અને આપણે એને મોટું કરી દઈશું અને એનો ફોન્ટ છે એરિયલ રાઉન્ડેડ એમટીની અંદર નાખી દઈશું। તો હવે જો આ રીતે ખેંચી અને મોટું કરી દઈ શકીએ। પણ જો આ બાઉન્ડિંગ બોક્સ તમારે ના દેખાતું હોય તો પછી તમારે વ્યૂમાં જઈ અને અહીંયાથી આ જે અત્યારે હાઇડ બાઉન્ડિંગ બોક્સ મને જોવા મળે છે પણ જો તમારે આ ના દેખાતું તો અહીંયા શો બાઉન્ડિંગ બોક્સ દેખાશે। તો એ શો બાઉન્ડિંગ બોક્સની ઉપર તમે ક્લિક આપી દેશો એટલે આ બાઉન્ડિંગ બોક્સ તમને દેખાશે અને એનાથી તમે ડાયરેક્ટલી આમ ખેંચી અને આ વસ્તુને મોટી કરી શકો અથવા તો નાની કરી શકો। એટલે આ આપણે સિલેક્ટ કરી લીધું। હવે આપણે એનો બ્લેક કલર નથી રાખવો એટલે આપણે એને સિલેક્શનની અંદર ધારો કે આપણે આ એક કલર આપી દઈએ અને એની બોર્ડર આપણે બ્લેક કલરની કરી દઈએ અને તે પણ આપણે 2 પોઈન્ટની કરી દઈએ। એટલે આ રીતની આપણે કરી દીધી અને હવે આને આપણે 3D માં કન્વર્ટ કરવું છે। આપણે એને સિલેક્ટ રાખીશું, ઇફેક્ટમાં જઈશું, 3D માં જઈશું અને એક્સટ્રુડ અને બીવેલ પર આપણે ક્લિક આપીશું। જો આપણે અહીંયા ક્લિક આપીશું એટલે તમને અહીંયા પ્રિવ્યૂ પર આપણે ક્લિક આપીશું તો થોડીક વારની અંદર તમને આખો એનો પ્રિવ્યૂ દેખાશે કે આ રીતનું આપણે બની ગયેલું જોવા મળે છે। અને એમાં પણ આપણે આ બધી જ બાબતો કરી શકીએ કે અહીંયાથી આપણે ચેન્જ કરવું હોય, કંઈ પણ અહીંયાથી આપણે કંઈ બીવેલ કરવું હોય કારણ આપણે આમ હોલો રાખવું હોય તો પણ આપણે અહીંયા ક્લિક કરીશું તો અહીંયાથી આપણને જોવા મળશે। જો કે અમુક બાબતો અમુકની અંદર સારી દેખાશે અને અમુક સારી નહીં દેખાય તો એ તમે ટ્રાયલ એરર કરી અને અહીંયાથી જોઈ શકો કે કઈ રીતે આપણે આ આખી જે ટેક્સ્ટ છે એને 3D બનાવી શકીએ, કઈ રીતે આપણે એને આ રીતના રોટેટ કરી શકીએ। તમારે જે પ્રમાણેનું જોઈતું હોય એ પ્રમાણેની વસ્તુ તમે અહીંયા બનાવી દઈ શકો અને તમને જ્યારે બરોબર લાગે કે ભાઈ આ ઓકે છે ત્યારે આપણે એને ઓકે કરી દેવાનું રહેશે। અત્યારે હું કેન્સલ કરી દઉં છું એટલે આ આપણને પાછું મળી ગયું છે। તો આ હતું આપણે એક્સટ્રુડ માટે। બીજું એક 3D કમાન્ડ આપણે જોવા માંગીએ છીએ અને એ 3D ઇફેક્ટ છે આની અંદર અને એ છે રિવોલ્વ।
તો હવે રિવોલ્વ શું કામ કરે છે તો કે ગોળ ફેરવવાનું કામ. રિવોલ્વનો મતલબ થાય છે ગોળ ફેરવવું. તો હવે કઈ રીતે આપણે ફેરવી શકીએ તો આપણે અહીંયાથી આ કોઈ પણ પાથ લઈ શકીએ. આપણે ધારો કે પેન ટૂલથી બનાવ્યો હોય કે આપણે આ લાઇન સેગમેન્ટથી બનાવ્યું હોય કે આપણે આ બધા સિમ્બોલ લઈશું, એ બધાને આપણે રિવોલ્વ કરી શકીએ. તો આપણે અત્યારે એક આર્ક લઈશું અને આ રીતના એક આર્ક દોરીએ. અત્યારે હું ખાલી ફક્ત આટલું એક આર્ક દોરું છું અને આ આર્કને આપણે અત્યારે બ્લેક કલર નહીં પણ કોઈ બીજો કલર આપી દઈએ. એટલે આ એક કલર આપી દો એટલે આ ફક્ત મેં આટલું આમ દોરેલું તમને જોવા મળે છે. અને આપણે સિલેક્શન ટૂલથી સિલેક્ટ કરીશું, ઇફેક્ટમાં જઈશું અને 3D ઇફેક્ટમાં જઈશું અને એની અંદર આ રિવોલ્વ લઈશું. જેવું આપણે રિવોલ્વ લઈશું એટલે આપણે આ મેનુ જોવા મળશે. હવે એની અંદર પ્રિવ્યૂ પર ક્લિક આપીશું એટલે આપણને રિવોલ્વ થયેલું અહીંયા ઓબ્જેક્ટ જોવા મળશે. તો અત્યારે આ રીતનું રિવોલ્વ થયેલું છે. પણ જો મને આ એજ પર આમ રિવોલ્વ ના જોઈતું હોય અને મને બીજી એજ પર જોઈતું હોય તો પછી મારે અહીંયા જે લેફ્ટ એજ છે એને બદલે હું જો રાઈટ એજ કરીશ તો તમને જોવા મળશે કે તરત જ આખું બોલ જેવું મને બની ગયેલું જોવા મળે છે. અને એને પણ આપણે અહીંયાથી ફેરવવું હોય તો પછી આ રીતના આપણે ફેરવી અને કોઈ પણ એની અંદર આપણે ગોઠવી દઈ શકીએ. તો આ રીતના આપણે બધી બાબતો અહીંયાથી અલગ અલગ કરી શકીએ. એનું જે શેડિંગ છે એ સરફેસ શેડિંગ પણ અહીંયા આપણે બદલી શકીએ. કે જો તમે જોશો તો અહીંયા તમને થોડુંક જે ચમક હતી એ જતી રહેલું જોવા મળે છે અને અહીંયા આપણે એને પ્લાસ્ટિકમાં કરી દઈશું તો અહીંયા થોડી ચમક રહેશે. એ રીતે બધી અલગ અલગ બધી બાબતો આપણે કરી શકીએ. જો વાયર ફ્રેમમાં જોઈતું હોય, નો શેડ જોઈતું હોય કે આપણે કંઈ પણ જે આપણને જોઈતું હોય તે આપણે અહીંયાથી બધી અલગ અલગ વસ્તુ ચેન્જ કરી અને આપણને જ્યારે બરોબર લાગે ત્યારે આપણે એને ઓકે કરી દઈશું. અને અત્યારે કેન્સલ કરી દઉં છું એટલે ફરી પાછું આ રીતના આવી ગયું અને પછી આપણે ડિલીટ કરી દઈએ અને આપણે કંઈક બીજું બનાવીએ. ધારો કે આપણે પેન ટૂલથી બનાવીએ તો હું પેન ટૂલથી પણ બનાવી શકું. મારે એક ગ્લાસ જેવું બનાવવું હોય જો તો અહીંયા હું આ રીતના લઈ આ રીતના ગ્લાસ જેવું આપણે બનાવીએ. એટલે ગ્લાસનો શેપ બનાવવો હોય તો આપણે ગ્લાસનું અડધું જે એ છે એ આપણે બનાવવાનું રહેશે. અને આમાં આપણે પેન ટૂલના વિશે આપણે ઓલરેડી આગળ જોઈ ગયા છે તો એ પ્રમાણે આપણે અહીંયા બનાવવાનું રહેશે કે આપણે જે પ્રમાણેનું અહીંયા જોઈતું હોય તો એ પ્રમાણેની આપણે અહીંયા ક્લિક કરીશું. અહીંયા થોડુંક ક્લિક કરીએ અને ત્યાર પછી આપણે આ રીતના આપણે આમ ક્લિક કરી દઈશું. એટલે આ રીતનું આપણે ક્લિક કરી અને આ એક શેપ બનાવી દીધો આખો આ રીતના અને તમે પછી એને સ્મૂથ વગેરે કરી શકો. હવે આ શેપ બનાવી દીધા પછી આપણે ઇફેક્ટમાં જઈશું, 3D ઇફેક્ટમાં જઈશું અને રિવોલ્વ પર ક્લિક આપી દઈશું. પછી આપણે પ્રિવ્યૂ પર ક્લિક આપીશું તો પહેલાં આ રીતનું આપણે જોવા મળશે. હવે જો આપણે કુંજો વગેરે કે આપણે વાસ જેવું બનાવવું હોય તો પણ આપણે આનાથી બનાવી શકીએ અથવા તો પછી આપણે આને લેફ્ટને બદલે રાઈટ એજમાં નાખી દઈશું તો આપણને ગ્લાસ જેવું જોવા મળશે. અને આપણે પછી એને ઓકે કરી દઈશું તો આ રીતના ઓકે થઈ જશે. અને એક વખત આ બની ગયા પછી પણ જો આપણે ચેન્જ કરવું હોય તો પછી આપણે આ જે ડાયરેક્ટ સિલેક્શન ટૂલ છે એ ડાયરેક્ટ સિલેક્શન ટૂલ લઈ અને પછી આપણે એના એક એક પોઈન્ટ જે છે એ પોઈન્ટને આપણે આમ ખસેડી અને પણ આપણે ચેન્જ કરતા જઈ શકીએ. અને જેમ જેમ આપણે ચેન્જ કરતા જઈશું તમે જોઈ શકો છો કે અહીંયા એ જ પ્રમાણે બધી વસ્તુ છે એ ખસતી મને જોવા મળે છે. તો આ રીતના આપણે એને જે પણ કંઈક આપણે એ કરવું હોય જાડું પાતળું વગેરે જે પ્રમાણેનું આપણે બનાવવું હોય તો એ પ્રમાણેનું આપણે અહીંયા બનાવી દઈ શકીએ. આ રીતે આપણે ચેન્જ કરતા જઈશું તો વસ્તુ ચેન્જ થયા કરશે અને પછી જો આપણે સિલેક્શન ટૂલ લઈ લઈશું તો પાછું આપણને આખું રિવોલ્વ થઈને મળી જશે. તો આ બે ઇફેક્ટ આપણે જોઈ અને એ ઇફેક્ટ હતી 3Dની અંદર એક્સટ્રુડ બીવેલ અને रिवॉल्व नहीं। तो હવે આ એનાથી આપણે આના પછીના એક एक्सरसाइज જોઈએ। ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।